ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે એક્ટિવિટી 3 જોઈએ. યુનિટ 5 એક્ટિવિટી 3 ફિલિંગ ધ બ્લેન્ક્સ એન્ડ કમ્પ્લીટ ધ ડાયલોગ. વોટ, હુ, વેન અને વેર એ બોક્સમાં આપેલું છે, એને ધ્યાનમાં રાખીને નીચેનો ડાયલોગમાં આપણે લખવાનું છે. વોટ એટલે શું, હુ એટલે કોણ, વેન ક્યારે અને વેર એટલે ક્યાં. બરાબર ને? તો સ્વપ્નલીલ સેઝ ખાલી જગ્યા ડઝ યોર ગ્રાન્ડમા લીવ એટલે કે તારી ગ્રાન્ડમા એટલે કે તારી દાદી ક્યાં રહે છે, એટલે વેર આવ્યું. બરાબર ને? એટલે અહીંયા આપણે શું લખવાનું, જે મેં લખેલું જ છે WHERE, વેર એટલે ક્યાં, તારી ગ્રાન્ડમા તારી દાદી ક્યાં રહે છે. તો જયે એનો આન્સર આપ્યો, સી લીવ્સ ઇન હિંમતનગર. એ ક્યાં રહે છે? હિંમતનગરમાં રહે છે. સ્વપ્નિલ સેઝ હુ ટેક્સ કેર ઓફ હર. બરાબર? હુ કોણ એની કાળજી રાખે છે, ટેક કેર એટલે કાળજી રાખો, એટલે હુ ટેક્સ કેર ઓફ હર. જય સેઝ માય મમ્મી. બાય ધ વે ડુ યુ વોચ ટીવી. બાય ધ વે પ્રશ્ન, અહીંયા જો બાળકો બાય ધ વે શબ્દનો ઉપયોગ કર્યો છે. એ બાય ધ વે એટલે શું? તો કે બાય ધ વે એટલે શું કે જ્યારે આપણે કોઈ બી બે જણા વાતચીત કરતા હોય ને એમાં કંઈ બીજી વાત કરવા માટે ઇન્ટરફિયર થતા હોય ને ત્યારે આપણે બાય ધ વે શબ્દ ઇંગ્લિશમાં વાપરવાનો. સમજ પડી બાળકો? ક્યારે કે દાખલા તરીકે જો એ સ્વપ્નિલ અને જય બંને શાની વાત કરતા હતા, તો કે જયની ગ્રાન્ડમાની વાત કરતા હતા, અને પછી અચાનક જ જય એવું પૂછી લીધું કે ડુ યુ વોચ ટીવી એમ કરીને, એટલે શું આખો ટોપિક ચેન્જ થઈ ગયો. તો એ બંનેને જોઈન કરવા માટે બાય ધ વે શબ્દનો ઉપયોગ થાય છે. સ્વપ્નિલ સીઝ યસ. બરાબર? ઓફકોર્સ, કેમ કે ટીવી તો જોઉં જ છું ને. જય સેઝ ક્યારે, સમય, વેન ક્યારે, એટલે સ્વપ્નિલ સેઝ એટ 8 PM એવરી ડે. જય સેઝ વોટ ટાઈમ. બરાબર? કયા ટાઈમ પર તું એમ કે છે ને તે સ્વપ્નિલ સીઝ ઇટ્સ 10:10. અત્યારે કયો સમય થયો છે? તો એમ કે અત્યારે 10:10 થઈ છે. ઓકે, તો જય સેઝ લેટ્સ મૂવ ફોર સ્કૂલ. ચાલો તો આપણે સ્કૂલ માટે જઈએ. ખ્યાલ આવ્યો ને બાળકો? અહીંયા પૂછે છે વેર, હુ, વેન અને વોટથી પ્રશ્ન પૂછ્યો છે. વેર ડઝ યોર ગ્રાન્ડમા લીવ. તારી ગ્રાન્ડમા ક્યાં રહે છે, એટલે એને જવાબ આપ્યો હિંમતનગર. એની કાળજી કોણ રાખે છે, કોણથી પ્રશ્ન પૂછવામાં આવે એટલે હું મૂકવાનું. બરાબર? માય મમ્મી. બરાબર? ત્યાર પછી એમ કહે છે કે ડુ યુ વોચ ટીવી, શું તું ટીવી જોઈ છે. વેન તો સમય બતાવે એટલે કે વેન, તો કે એટ 8 PM એવરી ડે. પછી એમના જય એમ કહે છે વોટ ટાઈમ નાવ, એટલે અત્યારે કેટલા વાગ્યા છે, તો કે ઇટ્સ 10:10 AM. બરાબર? તો લેટ્સ મૂવ ફોર સ્કૂલ. ચાલો તો આપણે સ્કૂલ માટે જઈએ. ચાલો, એ જ રીતે આપણે એક્ટિવિટી 4 કરવાની છે. બરાબર? એની અંદર શું લખેલું છે, તો કે રીડ ધ પેરેગ્રાફ એન્ડ કમ્પ્લીટ ધ ટેબલ. બરાબર? નીચે ટેબલ આપેલું છે. બરાબર? અને તેને આપણે કમ્પ્લીટ કરવાનું છે. પપ્પુ એન્ડ મોનિકા વર્ક ઇન ધેર ફાર્મ એવરી સન્ડે. નામ શું છે? પપ્પુ અને મોનિકા. એવરી સન્ડે એટલે કે દર રવિવારે. ફાર્મ એટલે શું? ખેતરમાં કામ કરે છે. ધે વોટર ધ પ્લાન્ટ્સ એન્ડ ક્લીન ધ ફ્લાવર બેડ્સ. બરાબર ને? ધે વોટર ધ પ્લાન્ટ્સ એટલે કે પાણી આપે છે, જો એમ કે ને કે પ્લાન્ટ્સને પાણી આપે છે, અને ક્લીન ધ ફ્લાવર બેડ્સ એટલે કે ફૂલની ક્યારીઓને શું કરે છે, તો કે ચોખ્ખા કરે છે. ધેર આર મેની ટ્રીઝ ઇન ધેર ફાર્મ. એ લોકોના ફાર્મમાં ઘણા બધા ઝાડો છે. ધ બર્ડ્સ લીવ ઇન ધ ટ્રીઝ. હવે ઓફકોર્સ ઝાડ હોય એટલે ત્યાં પક્ષી પણ હોય જ. બરાબર? તો પક્ષીઓ હોય છે. પપ્પુ એન્ડ મોનિકા લવ ટુ વોચ ધ બર્ડ્સ. અને પપ્પુ અને મોનિકા બંનેને એ પક્ષીઓ ખૂબ ગમે છે. બર્ડ્સ ફ્લાય ફોર ફૂડ ઇન ધ મોર્નિંગ એન્ડ રિટર્ન ઇન ધ ઇવનિંગ. જો સમજો, બર્ડ્સ ફ્લાય ફોર ફૂડ એટલે કે એ લોકો ઇન ધ મોર્નિંગ સવારની પરમાં ફૂડ માટે એ લોકો ઉડે છે, અને રિટર્ન ક્યારે થાય છે, તો કે ઇન ધ ઇવનિંગ અને સાંજે રિટર્ન થાય છે. દેર આર મંકીઝ ઇન ધ ટ્રી ઓલ્સો. બરાબર? કોણ કોણ છે? તો બર્ડ્સ તો છે જ, પણ સાથે મંકી પણ છે. દે જમ્પ ફ્રોમ બ્રાન્ચ ટુ બ્રાન્ચ. બરાબર? એ લોકો શું કરે છે, તો એક પછી એક એમ કે એક બ્રાન્ચ પરથી બીજા જ બ્રાન્ચ પર કૂદકા મારે છે. તો એની અંદર જનકલાલ પ્રોટેક્ટ ધ ફાર્મ ફ્રોમ ધ મંકીઝ. ત્યારે જનકલાલ, હુ પ્રોટેક્ટ ધ ફાર્મ ફ્રોમ ધ મંકીઝ, તો જનકલાલ. બરાબર ને? એટલે જનક કાકા નામનો જે એ છે, પ્રોટેક્ટ એટલે રક્ષા કરવી, એની રક્ષા કરે છે. કોનાથી? તો કે મંકીથી. હી ઇઝ અ હેલ્પર ઇન ધ ફાર્મ. એ હેલ્પર છે. ફાર્મ કોનું છે? તો કે પપ્પુ અને મોનિકાનું છે. પણ હેલ્પર કોણ છે? તો કે હેલ્પર જનક કાકા છે. હી સ્ટેઝ ઇન ધ ફાર્મ. તે ફાર્મમાં જ રહે છે, ખેતરમાં જ રહે છે. હી ટેક્સ કેર ઓફ ધ ફાર્મ. અને તે ફાર્મની કાળજી રાખે છે. ખ્યાલ આવી ગયો ને બાળકો? આ પેરેગ્રાફ પરથી આપણે નીચેની વસ્તુ કરવાની છે કે જો દાખલા તરીકે પર્સન એટલે અહીંયા કોણ છે, તો કે હુ. પર્સન લિવિંગ ક્રિચર્સ માટે હુ વાપરવાનું. એક્શન એટલે ડુ ને ડઝ એટલે કોઈ બી કાર્ય આપણે જે કર્યું હોય તેને એક્શન કહેવાય. બરાબર? ચોખ્ખું કરવાનું, પાણી આપવાનું, કામ કરવાનું, એ બધું એક્શન કહેવાય. હવે શુંથી પ્રશ્ન પૂછે એટલે વોટ, તે આપણે લખવાનું. પ્લેસ એટલે ક્યાં,
બરાબર તે, અને વેન એટલે કયા સમયે, બરાબર ને. તો આપણે દાખલા તરીકે અહીંયા લખ્યું, અહીંયા એક એક્ઝામ્પલ આપેલું છે કે પપ્પુ અને મોનિકા, જો આપણે અહીંયા લખ્યું છે કે પપ્પુ અને મોનિકા વર્ક ઇન ધ ફાર્મ એવરી સન્ડે, બરાબર ને. તો અહીંયા પપ્પુ અને મોનિકા શું કરે છે, વર્ક કરે છે, એટલે અહીંયા વર્ક લખ્યું, બરાબર. અહીંયા શું, ત્યાર પછી વેર, ક્યાં, તો કે ફાર્મમાં, અને ક્યારે, તો કે એવરી સન્ડે, તો એવરી સન્ડે અહીંયા લખ્યું, બરાબર. ચાલો હવે ધે, બરાબર. ધે વોટર ધ પ્લાન્ટ એન્ડ ક્લીન ધ ફ્લાવર બેડ્સ. તો ધે વોટર કોને આપે છે, પ્લાન્ટ્સને આપે છે, બરાબર. એમાં ફાર્મ લખવાનું ડેશ આપેલું છે, અને આ બી એવરી સન્ડે લખાઈ ગયું, બરાબર. ત્યાર પછી ધે ક્લીન, બરાબર, ફ્લાવર બેડ્સ, શું, તો કે ફ્લાવર બેડ્સ ક્યાં, તો કે ફાર્મમાં, બરાબર. એટલે આપણે ફાર્મ લખ્યું, અને ત્યાર પછી ક્યારે, તો કે એવરી સન્ડે, એટલે આપણે અહીંયા એવરી સન્ડે લખ્યું, બરાબર. ચાલો હવે આપણે બર્ડ્સ વિશે જોવાનું છે. ચાલો તો પેરેગ્રાફની અંદર બર્ડ્સ ક્યાં છે આવેલું, બર્ડ્સ લીવ ઇન ધ ટ્રીઝ, બરાબર. બર્ડ્સ ફ્લાય ફોર ફૂડ ઇન ધ મોર્નિંગ. તો બર્ડ્સ અહીંયા ફ્લાય લખેલું છે, બરાબર. શું કરે છે એ કંઈ નથી, ક્યાં છે એ પણ સમય બતાવેલો છે, ઇન ધ મોર્નિંગ, એટલે અહીંયા આપણે મોર્નિંગ લખ્યું, બરાબર ને. એટલે બર્ડ્સ ફ્લાય મોર્નિંગ લખ્યું, બરાબર. ત્યાર પછી બર્ડ્સ રિટર્ન ઇન ધ ઇવનિંગ, તો રિટર્ન, ત્યાર પછી ડેશ અને ઇવનિંગ, બરાબર. જ્યાં ડેશ છે એ લોકોએ ચોપડીમાં ડેશ આપેલી છે, એટલે એની અંદર આપણે કંઈ નહીં લખવાનું, ખ્યાલ આવ્યો ને એમ. એટલે બર્ડ્સ રિટર્ન ડેશ સમય બતાવે છે, ક્યારે, તો કે ઇવનિંગ, બરાબર. હવે મંકી છે, તો મંકીનું શું કાર્ય છે, તો કે ધે જમ્પ ફ્રોમ બ્રાન્ચ ટુ બ્રાન્ચ, એટલે મંકી જમ્પ ડેશ બનિયન ટ્રી, પ્લેસ કઈ છે, તો કે બનિયન ટ્રી, અને ક્યારે, તે એ આપ્યું નથી કે મંકી ક્યારે કૂદકા મારે છે, એવું કંઈ સમય નથી બતાવ્યો કે ઇન ધ મોર્નિંગ, કે ઇન ધ ઇવનિંગ, કે ઇન ધ આફ્ટરનૂન, કે એવરી ટાઈમ, એવું કંઈ આપ્યું નથી, એટલે અહીંયા ડેશ મૂકેલું છે, બરાબર ને બાળકો. આમ એટલે આ પેરેગ્રાફ પરથી આપણે આ કર્યું. હવે બીજી એક્ટિવિટી આના ઉપરથી જ કરવાની છે આપણે, કે પપ્પુ અને મોનિકા, તો હુ વર્ક્સ ઇન ધ ફાર્મ એવરી સન્ડે, બરાબર. પછી બીજો પ્રશ્ન પૂછવાનો છે કે વેન ડુ ધે વર્ક ઇન ધ ફાર્મ, ક્યારે કરે છે, વેર ડુ ધે વર્ક, ક્યાં કરે છે, એન્ડ વોટ ડુ ધે લવ, એને એ લોકોને શું ગમે છે, બરાબર. તો આવી રીતે જનક કાકાનું છે, તો જનક કાકાનું આપણે લખવાનું પહેલાં અહીંયા બધા હુથી જ પ્રશ્નો પૂછાવા જોઈએ, અહીંયા બધા વેનથી જ પ્રશ્નો આવવા જોઈએ, આ બાજુ બધા વેરથી પ્રશ્ન આવવા જોઈએ, અને આ બાજુ બધા વોટથી પ્રશ્ન આવવા જોઈએ. ખ્યાલ આવ્યો ને બધાને. તો આપણે અહીંયા જોયું કે જનક કાકા, બરાબર ને. તો ચાલો હવે આપણે જોઈએ કે જનક કાકાની અંદર શું આપેલું છે. તો આ બાજુ આપણે જોવાનું, પેરેગ્રાફ આપણે વાંચવાનો, બરાબર. કે જનક કાકામાં હું પરથી આપણે શું પ્રશ્ન, તો આ પેરેગ્રાફ વાંચતા તમને ખ્યાલ આવ્યો હશે કે જનક કાકા પ્રોટેક્ટ ધ ફાર્મ ફ્રોમ ધ મંકીઝ, બરાબર ને. એટલે અહીંયા આપણે પ્રશ્નો અહીંયા આપણે પ્રશ્ન કેવો પૂછી શકાય કે હુ, બરાબર ને. અહીંયા આપણે પ્રશ્ન પૂછી શકાય ને કે હુ ટેક્સ કેર ઓફ ફાર્મ, તો અહીંયા જવાબ એવો જનક કાકા, બરાબર ને. હુ ટેક્સ કેર ઓફ ફાર્મ, એટલે અહીંયા જવાબ આવી ગયો જનક કાકા, બરાબર. તેવી જ રીતે આપણે બર્ડ્સમાં આપણે જોવાનું છે કે બર્ડ્સની અંદર શું પ્રશ્ન પૂછાય, હુ વડે. તો આપણે અહીંયા એક છે ધ બર્ડ્સ લીવ ઇન ધ ટ્રીઝ, તો આપણે એમ પ્રશ્ન પૂછી શકીએ કે હુ લીવ્સ ઇન ધ ટ્રીઝ, બરાબર ને. એટલે અહીંયા આપણે હુથી પ્રશ્ન પૂછી શકીએ કે હુ લીવ્સ ઇન ધ ટ્રી, તો અહીંયા આપણે પૂછી શકીએ. હવે મંકીસ છે, બરાબર. તો મંકીસની અંદર આપણે તો ખાલી એટલું જ છે કે ધેર આર મંકીઝ ઇન ધ ટ્રી ઓલ્સો, ને ધે જમ્પ ફ્રોમ બ્રાન્ચ ટુ બ્રાન્ચ, તો તમે અહીંયા એવું લખી શકો કે હુ જમ્પ ફ્રોમ બ્રાન્ચ ટુ બ્રાન્ચ, એટલે મંકીઝ જવાબ આવી જાય. એટલે અહીંયા લખવાનું કે હુ જમ્પ ફ્રોમ બ્રાન્ચ ટુ બ્રાન્ચ, બરાબર. ચાલ આપણે હુ વડે પ્રશ્ન પૂછાઈ ગયા બધા, બરાબર ને. હુ બ્રાન્ચ ટુ બ્રાન્ચ. હવે વેનથી પ્રશ્ન પૂછવાનો છે કે વેન ડુ ધે વર્ક ઇન ધ ફાર્મ. હવે જનક કાકામાં આપણે જો જોઈએ તો જનક કાકા પ્રોટેક્ટ ધ ફાર્મ ફ્રોમ ધ મંકી, હી ઇઝ અ હેલ્પર ઇન ધ ફાર્મ, હી સ્ટે ઇન ધ ફાર્મ, હી ટેક્સ કેર ઓફ ફાર્મ, પણ સમય નથી બતાવ્યો, એટલે અહીંયા આપણે લખી દેવાનું ડેશ કે સમય બતાવ્યો નથી. ચલો હવે આપણે જોઈએ બર્ડ્સમાં સમય છે તો એ આપણે જોઈએ, કારણ કે વેન એટલે એ સમય બતાવે. હા, તો બર્ડ્સ ફ્લાય ફોર ફૂડ ઇન ધ મોર્નિંગ આવ્યું ને. એટલે અહીંયા આપણે પ્રશ્ન બની શકે કે વેન બર્ડ્સ છે એટલે ડુ મૂકવાનું, બરાબર. વેન ડુ ધે ફ્લાય ફોર ફૂડ, બરાબર ને. આ રીતે આપણો પ્રશ્ન બની શકે. વેન ડુ ધે ફ્લાય ફોર ફૂડ, બરાબર. ચાલો મંકીઝ,
મંકીસની અંદર પણ એવું કંઈ બતાવેલું નથી કે કયા સમયે લોકો જમ્પ કરે છે, સમય નથી બતાવ્યો એટલે આપણે અહીંયા ડેશ મૂકી દેવાનો. આગળ વેર ડુ ધે વર્ક, એટલે વેરથી પ્રશ્ન પૂછવાનો છે, બરાબર ને. તો અહીંયા ક્યાં, તો અહીંયા આપણે એક પ્રશ્ન છે કે જનક કાકા પ્રોટેક્ટ ધ ફાર્મ ફ્રોમ ધ મંકીઝ, હી ઇઝ અ હેલ્પર ઇન ધ ફાર્મ, હી સ્ટે ઇન ધ ફાર્મ. તો આપણે એમ આપણે લખી શકીએ કે વેર, લખી શકીએ ને કે વેર ડઝ હી સ્ટે, એ ક્યાં રહે છે, વેર ડઝ હી સ્ટે એ ક્યાં રહે છે, તો ઇન ધ ફાર્મ જવાબ આવ્યો. હવે બર્ડ્સમાં વેર ડુ ધે લીવ, બર્ડ્સમાં બી તમે પ્રશ્ન પૂછી શકો કે વેર ડુ ધે લીવ એટલે કે પક્ષીઓ ક્યાં રહે છે, એ પ્રશ્ન પૂછી શકો. એન્ડ અહીંયા બી તમે લખી શકો કે વેર ડુ ધે જમ્પ, એટલે મંકી લોકો ક્યાં જમ્પ કરે છે, તો કે ફ્રોમ બ્રાન્ચ ટુ બ્રાન્ચ, એનો જવાબ આવી શકે એટલે કે વેર ડુ ધે જમ્પ. હવે વોટ ડુ ધે લવ, અહીંયા એમ પૂછેલું છે વોટ ડુ ધે લવ, એટલે વોટથી હવે પ્રશ્ન પૂછવાનો. તો જનકલાલમાં એવો પ્રશ્ન પૂછી શકાય કે તે ફાર્મમાં શું કરે છે, એટલે વોટ ડઝ હી ડુ ઇન ધ ફાર્મ, એ ફાર્મમાં શું કરે છે, તો તે તમે પ્રશ્ન પૂછી શકો, બરાબર. હવે બર્ડ્સમાં તમે એ પ્રશ્ન પૂછી શકો કે એ સવારની પરમાં શું કરે છે, તો કે ખોરાક શોધવા જાય છે, બરાબર ને. એટલે અહીંયા તમે એવું લખી શકો કે વોટ ડઝ એટલે વોટ ડુ, કારણ કે બહુ વચનમાં છે ને બર્ડ્સ છે એટલે વોટ ડુ આવશે, એટલે વોટ ડુ ધે ડુ ઇન ધ મોર્નિંગ, સવારની પરમાં એ લોકો હા બરાબર ને, એટલે હું વોટથી પ્રશ્ન પૂછવાનો છે એટલે કે એ લોકો સવારની પરમાં શું કરે છે, એટલે વોટ ડઝ ડુ ઇન ધ મોર્નિંગ, બરાબર. એન્ડ મંકી લોકો જમ્પ મારે છે ને એટલે એમ લખવાનું કે વોટ ડુ ધે ડુ, એટલે એ લોકો શું કરે છે એમ, વોટ ડુ ધે ડુ એટલે કે લોકો શું કરે છે, તો કે એ લોકો જમ્પ કરે છે એમ. તો આ રીતે આપણે એક્ટિવિટી કરી, બરાબર. ત્યાર પછી આપણે આ જોવાનું છે એક્ટિવિટી 5ની અંદર, રીડ ધ એક્ઝામ્પલ ફિલિંગ ધ બ્લેન્ક્સ યુઝિંગ વર્ડ્સ ઇન ધ બ્રેકેટ, બરાબર. એને વોટ એટલે શું, હુ એટલે કોણ, વેન એટલે ક્યારે અને વેર એટલે ક્યાં. વિશ્વાસ પ્લેઝ બેડમિન્ટન એટ હર્સ હાઉસ એવરી સન્ડે, બરાબર. આખું આપેલું છે, એની અંદર આપણે હુથી પણ પ્રશ્ન બનાવવાનો, વોટથી પણ પ્રશ્ન બનાવવાનો, વેરથી પણ પ્રશ્ન બનાવવાનો અને વેનથી પણ પ્રશ્ન બનાવવાનો, બરાબર. વિશ્વાસ પ્લેઝ બેડમિન્ટન એટ હર્સ હાઉસ એવરી સન્ડે, તો પહેલાં આપણે હુથી પ્રશ્ન, કોણ બેડમિન્ટન હર્ષના ઘરે એવરી સન્ડે રમે છે, એટલે કે હુ પ્લેઝ બેડમિન્ટન એટ હર્સ હાઉસ એવરી સન્ડે, બરાબર. ત્યાર પછી આપણે વોટથી પ્રશ્ન બનાવીએ, શું રમે છે, એટલે વોટ ડઝ વિશ્વાસ પ્લે એટ હર્સ હાઉસ ઓન સન્ડે, શું રમે છે, તો બેડમિન્ટન નહીં આવે. ક્યાં રમે છે, તો હર્સ હાઉસ, એટલે વેર ડઝ વિશ્વાસ પ્લે બેડમિન્ટન ઓન સન્ડે. ક્યારે રમે છે, તો વેન ડઝ વિશ્વાસ પ્લે બેડમિન્ટન, બરાબર ને. આમ આ રીતે પ્રશ્ન આપણો અહીંયા છે. જો અહીં આપેલું છે કાજલ એન્ડ સંજય વિઝિટ ડિફરન્ટ મ્યુઝિયમ ડ્યુરિંગ ધ વેકેશન, બરાબર ને. તો વોટ ડુ કાજલ એન્ડ સંજય વિઝિટ ડ્યુરિંગ ધ વેકેશન, એ લોકો શું કરે છે, બરાબર. હુ વિઝિટ ડિફરન્ટ મ્યુઝિયમ ડ્યુરિંગ ધ વેકેશન, કોણ અને ક્યારે, એટલે કે વેન ડુ કાજલ એન્ડ સંડે વિઝિટ ધ ડિફરન્ટ મ્યુઝિયમ, બરાબર ને. ચાલો હવે આગળ બીજો ક્વેશ્ચન. અવર સ્કૂલ ઓર્ગેનાઇઝ સાયન્સ ફેર ઇન ધ સ્કૂલ કમ્પાઉન્ડ ઇન ધ મંથ ઓફ ડિસેમ્બર. પહેલાં તો એમ કહે છે કે કોણ ઓર્ગેનાઇઝ કરે છે, અવર સ્કૂલ ઓર્ગેનાઇઝ સાયન્સ ફેર, હુ ઓર્ગેનાઇઝ અ સાયન્સ ફેર, બરાબર. ક્યારે, વેન ડઝ ધ સ્કૂલ ઓર્ગેનાઇઝ ધ સાયન્સ ફેર, ક્યારે કરે છે તે જોવાનું, બરાબર. ચાલો ત્યાર પછી વોટ ડઝ ધ સ્કૂલ ઓર્ગેનાઇઝ ધ મંથ ઓફ ડિસેમ્બર, મંથ ઓફ ડિસેમ્બરમાં સ્કૂલ શું કરે છે અને ક્યારે કરે છે, ક્યાં કરે છે, એટલે વેર ડઝ ધ સ્કૂલ ઓર્ગેનાઇઝ ધ સાયન્સ ફેર, એ રીતે. ચાલો આગળ. વી ડ્રિંક લેમન જ્યુસ એવરી આફ્ટરનૂન, તો એવરી આફ્ટરનૂનમાં શું કરે છે, એટલે વોટ ડુ યુ ડ્રિંક એવરી આફ્ટરનૂન, ક્યારે કરે છે, એટલે વેન ડુ યુ ડ્રિંક લેમન જ્યુસ, ક્યારે પી છે, કોણ પી છે, એટલે હુ ડ્રિંક્સ લેમન જ્યુસ એવરી આફ્ટરનૂન, બરાબર. મોનિકા અટેન્ડ્સ કરાટે ક્લાસીસ ઇન વીકેન્ડ્સ, હુ અટેન્ડ્સ કરાટે ક્લાસીસ ઇન વીકેન્ડ, વોટ ડઝ મોનિકા અટેન્ડ ઇન વીકેન્ડ્સ એન્ડ વેન ડઝ મોનિકા અટેન્ડ ધ કરાટે ક્લાસીસ. ના 6ની અંદર તમારે સેન્ટન્સ બનાવવાનું જાતે, અને એ સેન્ટન્સ તમારે હુ, વોટ અને વેન અને વેરથી પ્રશ્ન તમે બનાવી શકો, બરાબર. એની ક્વેશ્ચન તમે બનાવી શકો, બરાબર. ચાલો થેન્ક યુ. તમારે આ ચોપડીની અંદર જ બધું લખવાનું છે, આ વસ્તુ નોટબુકમાં લખવાની નથી, ચોપડીની અંદર જ લખવાનું રહેશે. થેન્ક યુ.